नमस्कार विद्यार्थी मित्र, बालकृष्ण विद्यापीठ ऑनलाइन एजुकेशन में आपनु स्वागत है। उनलेसड़िया आज आप धोरण 9 और 10 में चैप्टर आतु वर्तुर वर्तुर चैप्टर से आप अमुक लेक्चर कम्बाइन लैसु, अमुक विडियो लेक्चर से जो बने में लागू पड़े वर्तुर चैप्टर। तो एट्ले कि धोरण 9 में जो तमे ध्यान बराबर आपे जो वर्तुर चैप्टर, तो धोरण 10 की अंदर चैप्टर नंबर 2 आए, एक चैप्टर नंबर 10 और चैप्टर नंबर 12 बे वर्तुरना चैप्टर आए से ख्याल आए, तो ये बराबर आवड़ी जाए आ चैप्टर तो तमने एम मार्क्स कवर थी जाए। एट्ले कि आज जो टॉपिक से बेजिक से वर्तुर नी व्याख्या एम आता पद व्यवस्थित समझ लें तमारे चैप्टर कवर थी जाए ख्याल आए। तो आम आप आज चैप्टर वर्तुर चालू करी, तो पहला तो वर्तुरनी व्याख्या, वर्तुरनी व्याख्या पहला समतल। समतल एटले हूँ तो सरखी सपाटी वाल तलियू समतल। तो आप धारी लो कि आ बोर्ड से आप एक समतल से शू से समतल से। हवे ध्यान आपो, आ कोई एक फिक्स में बिंदु से शू से एक निश्चित बिंदु से शू से निश्चित बिंदु ध्यान आपो। आ एक चौक्स कोई निश्चित बिंदु से ध्यान आपो। हवे आ बिंदु थी निश्चित धन अंतरे, जो कि अंतर हमेशा धन ज हो, निश्चित धन अंतरे धन अंतरे ध्यान आपो। आ अंतर चलो हूँ राखू 5 सेंटीमीटर, कितलू से 5 सेंटीमीटर आवेलो एक बिंदु से। तो आ एवा घणा बधा बिंदुओ निश्चित धन अंतरे आवेला घणा बिंदुओ ध्यान आपो। अहीं तम समतल में आवेलू कोई निश्चित बिंदु थी धन अंतरे आवेला बिंदुओना गण ने वर्तुर कहवाय। फरीवार, समतल में निश्चित बिंदु थी धन अंतरे आवेला बिंदुओना गण ने वर्तुर कहवाय। एमां ध्यान आपो, आ निश्चित बिंदु ने शूँ कहवाय, तो निश्चित बिंदु ने केंद्र कहवाय। शूँ कहवाय? निश्चित बिंदु ने केंद्र कहवाय। शूँ कहवाय? केंद्र कहवाय। अने बीजू, आ निश्चित धन अंतर ने त्रिज्या कहवाय। हवे जो आ धन शब्द ने राखो ताले, कारण के अंतर हमेशा धन ज हो, तो आज अंतर से एने शूँ कहवाय? त्रिज्या कहवाय। ख्याल आए? चलो तो आप व्याख्या आए शब्द से लखी आप वर्तुरनी व्याख्या। चलो तो अँ आप लखी तो व्याख्या होती आपड़ी, तो के समतल में कोई निश्चित बिंदु थी कोई निश्चित बिंदु थी ध्यान कोई निश्चित बिंदु थी निश्चित धन अंतरे आवेला बिंदुओना गण, गण एटले समूह, बिंदुओना गण ने शूँ कहवाय? तो के वर्तुर कहवाय। वर्तुर कहवाय। शूँ कहवाय? वर्तुर कहवाय। ख्याल आव्यो? तेमज गणने वर्तुर कहवाय ध्यान आपो। हवे अहीं आ तो खबर पड़ी कि निश्चित बिंदु ने केंद्र कहवाय, निश्चित धन अंतर ने त्रिज्या कहवाय। तो अहीं फरी वार, तो अहीं वर्तुरना केंद्र ने सी वड़े दर्शावाय। सी सेंटर अने त्रिज्या ने आर वड़े दर्शाय। आम तो स्मॉल आर कारण के त्रिज्या ने इंग्लिश में शूँ कहवाय? रेडियस कहवाय। शूँ कहवाय?
રેડિયસ, એટલા માટે એનો પહેલો અક્ષર લીધો આર. ખ્યાલ આવ્યો? તો આમ આનું બેઝિક વ્યાખ્યા હતી. હવે આપણે ત્રિજ્યાની વ્યાખ્યા ગાણિતિક સ્વરૂપે જોઈ આગળ વધી, જે આપણા સિલેબસમાં છે એ પ્રમાણે. તો ત્યાંના પર હવે તમને રેખાખંડ ખબર હશે. રેખાખંડ આ શું છે? આપણો રેખાખંડ. આ કોણ છે? આપણો રેખાખંડ. ચલો તો હવે આપણે એ વ્યાખ્યા જોતા જઈ, ત્રિજ્યાની વ્યાખ્યા બીજી. તો ત્રિજ્યા તો અહીંયા જે રેખાખંડનું ધ્યાન આપો, જે રેખાખંડનું એક અંત્યબિંદુ એટલે કે એક છેડો, એક અંત્યબિંદુ વર્તુળના કેન્દ્ર પર હોય અને બીજું અંત્યબિંદુ વર્તુળ પર હોય તો તેને ત્રિજ્યા કહેવાય. જે રેખાખંડનું એક અંત્યબિંદુ વર્તુળનું કેન્દ્ર એટલે કે આ એક છેડો અહીંયા છે અને કેન્દ્ર પર હોય અને બીજું અંત્યબિંદુ વર્તુળ પર હોય તો તેને ત્રિજ્યા કહેવાય. શું કહેવાય? ત્રિજ્યા. તો ધ્યાન આપો, આ શું છે? આપણે આ છે એ ત્રિજ્યા છે. કોણ છે? ત્રિજ્યા. ખ્યાલ આવ્યો? હવે ત્રિજ્યાને તો શેના વડે દર્શાવાય? આર વડે. ચલો હવે આના પછીની વ્યાખ્યા જીવા. કઈ છે આપણી વ્યાખ્યા? આના પછીની વ્યાખ્યા જીવા. તો અહીંયા તો એકદમ આ પણ સિમ્પલ વ્યાખ્યા છે. ધ્યાન આપો, જે રેખાખંડના બંને અંત્યબિંદુ એટલે કે છેડા, બંને અંત્યબિંદુ એ વર્તુળ પર હોય તો જે રેખાખંડના બંને અંત્યબિંદુ વર્તુળ પર હોય તો તે રેખાખંડને વર્તુળની જીવા કહે છે. જે રેખાખંડના બંને અંત્યબિંદુ વર્તુળ પર હોય તે રેખાખંડને વર્તુળની જીવા કહે છે. દાખલા તરીકે અહીંયા આ રેખાખંડ છે, આ રેખાખંડ એ બી. તો ધ્યાન આપો, આ છેડો અને આ છેડો ક્યાં છે? વર્તુળ ઉપર છે. તો આ રેખાખંડ એ બીને શું કહેવાય? વર્તુળની જીવા કહેવાય. ખ્યાલ આવ્યો? બરાબર સમજો, ક્રમ અનુસાર જ જાય છે. પહેલી વર્તુળની વ્યાખ્યા લીધી, પછી ત્રિજ્યા લેવાય, ત્રિજ્યા પછી જીવા આવી, હવે આવશે વ્યાસ. ચલો આ ધ્યાનથી જોઈ લો, ત્યાર પછી આપણે આ આટલું કાઢી નાખીએ, ક્લીન કરીએ. આપણે ધ્યાનથી જોવો તો હવે આવે છે વ્યાસ. તો આપણે એકદમ સિમ્પલ વ્યાખ્યા છે. પહેલાં આપણે અહીં વર્તુળ દોરી નાખું એટલે તમને વધારે સમજાય. તેના પર થોડુંક વર્તુળ મારાથી આવું થયું છે, રફલી મેં દોર્યું છે, પણ તમે સ્વીકારી લેજો કે આ વર્તુળ છે. ચલો હવે ત્યાંના પર આ કેન્દ્ર છે. હવે સાદી ભાષામાં ધ્યાનથી જોજો, આ જીવા છે હું આને એ બીજ કહું, આ જીવા. પણ એ શેમાંથી પસાર થઈ? કેન્દ્રમાંથી. ખ્યાલ આવ્યું? તો આ જે આ જીવાને શું કહેવાય? વ્યાસ કહેવાય. શું કહેવાય? વ્યાસ. ચલો તો અહીંયા વર્તુળની જે જીવા કેન્દ્રમાંથી પસાર થાય તે જીવાને વર્તુળનો
વર્તુળનો વ્યાસ કહેવાય. ફરીવાર વર્તુળની જે જીવા વર્તુળના કેન્દ્રમાંથી, અહીંયા શબ્દ હું લખશો, વર્તુળના કેન્દ્રમાંથી પસાર થાય તે જીવાને વર્તુળનો વ્યાસ કહેવાય. હવે તેને સંકેતમાં સ્મોલ ડી વડે દર્શાવાય. ચલો કારણ કે એને ઇંગ્લિશમાં કહેવાય ડાયામીટર કહેવાય, એટલા માટે એનો શબ્દ લીધો ડી, પહેલો અક્ષર લીધો મૂળાક્ષર ડી. હવે બીજું ધ્યાન આપો, આ એટલું શું હતું, ધ્યાનથી જો આ એટલું શું હતું, તો એ ત્રિજ્યા હતી. પણ આ બીજું શું થઈ ગયું, આ તો જીવા થઈ ગઈ, આ બે ત્રિજ્યા ભેગી કરો ત્યારે શું થાય છે, એક ત્રિજ્યા. એટલે ધ્યાન આપો, આપણું સૂત્ર શું થાય છે, સૂત્ર, આ સૂત્ર યાદ રાખજો, વ્યાસ બરાબર 2 × ત્રિજ્યા, એટલે 2 ત્રિજ્યા ભેગી કરો ત્યારે શું થાય, 2 ત્રિજ્યા ભેગી કરો ત્યારે વ્યાસ મળે. ચલો તે જ રીતે અહીંયા આપણે લખી નાખીએ, અહીંયા ડી બરાબર 2R, તમને જ્યારે વ્યાસ શોધવાનું કહે ત્યારે એને 2 × 2 કરી દેવાનું, અથવા ત્રિજ્યા જ્યારે વ્યાસ આપેલો ને ત્રિજ્યા શોધવી ત્યારે શું કરવાનું, તો કે વ્યાસને 2 વડે ભાગી નાખવાના, વ્યાસને 2 વડે શું કરવાના, ભાગી નાખવાના. ખ્યાલ આવ્યો, ચલો ધ્યાનથી જો બરાબર. ચલો તે જ રીતે આવીએ, હવે વ્યાસ બીજો એક એની નોંધ છે, વ્યાસને વર્તુળની મોટામાં મોટી જીવા કહેવાય, વ્યાસને વર્તુળની મોટા મોટી જીવા કહેવાય. ખ્યાલ આવ્યો. અહીંયા બીજું એક, કોઈ એક વર્તુળમાં દરેક વ્યાસનું માપ સમાન જ હોય છે. ખ્યાલ આવ્યું. તો ધ્યાનથી જો આ આપણો આખો વ્યાસનો ટોપિક હતો. ખ્યાલ આવ્યો. હવે અહીંયા પણ આપણે આ સૂત્ર વાપરીએ કે અહીંયા આને આપણે આર અને અહીંયા ડી અને છેદમાં 2. ખ્યાલ આવ્યો, આર બરાબર ડીના છેદમાં 2. તો ધ્યાનથી જો ચલો, તો હવે એક નોંધ જોઈ લઈએ આપણે, એક નોંધ તો અહીંયા તો ધ્યાન આપો, વર્તુળના 3 અસમરેખ બિંદુ આપણી નોંધ એવી છે, અસમરેખ બિંદુમાંથી એક અને માત્ર અહીંયા 3 અસમરેખ બિંદુમાંથી 3 અસમરેખ બિંદુમાંથી એક અને માત્ર એક જ વર્તુળ પસાર થાય છે. 3 અસમરેખ બિંદુમાંથી એક અને માત્ર એક જ વર્તુળ પસાર થાય છે. બીજી એક નોંધ કે એક બિંદુમાંથી અનેક વર્તુળ પસાર થાય છે. ખ્યાલ આવ્યો. ધ્યાનથી જો, એક બિંદુમાંથી અનેક વર્તુળ પસાર થાય છે, આ નોંધ છે, યાદ રાખજો, કદાચ ખાલી જગ્યામાં ક્યાંય આવે તો લખવા થાય. હવે આપણો છે ટૉપિક છે વર્તુળની સેદિકા. વર્તુળની
શેદિકા વર્તુની શેદિકા તો અહીંયા જે રેખા વર્તુળની જે રેખા વર્તુળની જીવાને સમાવતી હોય તો તે જે રેખા વર્તુળની જીવાને સમાવતી હોય તો તે રેખાને વર્તુળની શેદિકા કહે છે. તો અહીંયા સમજાવી દઉં તમને આકૃતિ દ્વારા. આ આપણું આ એક વર્તુળ છે, ધ્યાન આપજો. હવે ધ્યાન આપો, આ એક રેખા થઈ, આ રેખા, અને અહીંથી જો આ બે બિંદુ વચ્ચે છે એ કોણ છે? આપણી આ જીવા છે. શું છે? આ જીવા. તો ધ્યાન આપો, આ પસાર થઈ સાથે સાથે અહીંથી જીવાને ગળી ગઈ, એટલે કે જીવાને સમાવતી હોય તે રેખાને વર્તુળની શેદિકા કહે છે. તો આ રેખાને શું કહેવાય? વર્તુળની શેદિકા કહે છે. અથવા તો આમ પણ કહેવાય, જે રેખા વર્તુળને બે બિંદુમાં છેદે એને વર્તુળની શેદિકા કહેવાય. અથવા વ્યાખ્યા, જે રેખા વર્તુળને બે બિંદુમાંથી, જો કે એક બિંદુમાં છેદે તો એને સ્પર્શક કહેવાય. જે રેખા એક બિંદુમાં છેદે એને શું કહેવાય? સ્પર્શક કહેવાય. તો એ પણ આપણે વ્યાખ્યા લઈ લઈએ. જે રેખા વર્તુળની જીવાને સમાવતી હોય તે રેખાને વર્તુળની શેદિકા કહેવાય. અથવાની વ્યાખ્યા લખી દઉં. અથવા ત્યાં આપો, અહીંયા જે રેખા વર્તુળને બે બિંદુમાં છેદતી હોય તો તે રેખાને વર્તુળની શેદિકા કહે છે. જે રેખા વર્તુળને બે બિંદુમાં છેદતી હોય તે રેખાને વર્તુળની શેદિકા કહે છે. આ તો આ વાત થઈ બે બિંદુની. કેટલા બિંદુની? બે. તો એક બિંદુમાં છેદતી એને શું કહેવાય? તો કે એને કહેવાય સ્પર્શક. તો એ આપણે અહીં વ્યાખ્યા લખી નાખી. આ નોંધ હું કાઢી નાખું છું. તો ત્યાં આપો, વર્તુળનો સ્પર્શક ત્યાં આપો. સ્પર્શક તો કે જે રેખા વર્તુળને માત્ર એક જ બિંદુમાં છેદે તો તે રેખાને વર્તુળનો સ્પર્શક કહેવાય. દાખલા તરીકે અહીંયા આ તો આપણી L થઈ. હવે આ આપણું વર્તુળ છે, તો અહીંયા આપણે આ બિંદુ છે એમાંથી એક પસાર થાય આ રીતે, તેને શું કહેવાય? સ્પર્શક કહેવાય. આ કોણ છે? આપણો સ્પર્શક. આ સ્પર્શક અને આ શેદિકા, એટલે આમાં ભૂલ કરતા નહીં. સ્પર્શકોને કહેવાય ને શેદિકા. સ્પર્શક એટલે માત્ર સ્પર્શ કરીને જતું રહે, એને શું કહેવાય? સ્પર્શક. અહીંયા ખ્યાલ આવ્યો? એટલે આ બે વ્યાખ્યા તફાવત પણ ધ્યાન આપો. ત્યાર પછી જે આપણે આગળ વધીએ છીએ, આજના બે મુદ્દા બાકી. તો હવે નવો ટોપિક, વર્તુળની ચાપ ધ્યાન આપો. વર્તુળની ચાપ, લેકિન ઇંગ્લિશમાં આર્ક કહેવાય. શું કહેવાય? આર્ક. ચલો હવે ધ્યાન આપો, વર્તુળ પરના કોઈ બે બિંદુ છે. આ કોઈ બિંદુ લઈ લઉં, ચલો અહીંયા બિંદુ લઈ લઉં અને એ કહી દઉં અને બી કહી દઉં અને એ અને બી. હવે ધ્યાન આપો, વર્તુળ પરના કોઈ બે બિંદુ વચ્ચેના વર્તુળના ભાગને શું કહેવાય? ચાપ કહેવાય. ધ્યાન આપો, આ બે બિંદુ વચ્ચેના વર્તુળના ભાગને
શું કહેવાય, ચાપ કહેવાય, અથવા તો આ પણ હાલે ખ્યાલ આવ્યો. અહીંયા ચાપના બે ત્રણ પ્રકાર પડશે આપણે, એ આપણે આગળના વિડીયોમાં ભણશું, પણ અત્યારે આપણે એની વ્યાખ્યા જ. તો અહીંયા અહીંયા હા તો અહીંયા તો કે ધ્યાન આપો, વર્તુળ પરના કોઈ બે બિંદુ વચ્ચેના, વર્તુળ પરના વર્તુળ પરના બે બિંદુઓ, ધ્યાન આપો, બે બિંદુઓ વચ્ચેના વર્તુળના ભાગને વર્તુળની ચાપ કહે છે. ધ્યાન આપજો, બરાબર સમજો, કારણ કે આ સમજવું ખૂબ જ મહત્વનું છે. વર્તુળના ભાગ, આ ભાગ નથી લેવાનો, વર્તુળ આ આપણો આ વર્તુળ છે, એના પર બિંદુ આઈ અને બી લીધું. તો અહીંયા ધ્યાન આપો, અહીંયા ચાપને સંકેતમાં અહીંયા એ બી આ ચાપ. હવે દાખલા તરીકે અહીંયા છે આર, હવે જો તો આને આ રીતે પણ દર્શાવે, અહીંયા આ ચાપ નાની છે એટલે લઘુચાપ કહેવાય, અને બીજું આ રીતે પણ દર્શાવે એ આર બી. આર નથી લેતા અહીંયા આપણે બીજું કંઈક લઈ લઈએ, સી લઈ લઈએ, એ સી બી, આ રીતે એ સી બી, એને સંકેત આ રીતે દર્શાવાય. ખ્યાલ આવ્યો. હવે આપણું જે મહત્ત્વનું સૂત્ર છે એ છે પરિઘ. પરિઘ ધ્યાન આપો, મોસ્ટ આઈમ્પી ટોપિક છે પરિઘ. તો વર્તુળની, ધ્યાન આપો, વર્તુળની કુલ સાપની, વર્તુળની કુલ સાપની લંબાઈને, વર્તુળની કુલ સાપની લંબાઈને એટલે કે ટોટલ વર્તુળની કુલ સાપની લંબાઈને વર્તુળનો પરિઘ કહે છે. વર્તુળની કુલ સાપની લંબાઈને વર્તુળનો પરિઘ કહેવાય, એટલે કે આ સળંગ, આ સાપ અને આ સાપ એટલે ટોટલ, એટલે કુલ શબ્દ વાપરો અહીંયા, આ સાપ અને આ સાપ, કારણ કે અહીં બે છે, આ છે નાનો ભાગ છે એને લઘુ સાપ કહેવાય, જ્યાં મોટો ભાગ છે એને ગુરુ સાપ કહેવાય. ખ્યાલ આવ્યો, પણ એ આપણે આગળના વિડીયોમાં વધારે ડીપમાં જશું. પણ અહીંયા કુલ શબ્દ એટલા માટે કે બે સાપને ભેગી કરે, અને એની લંબાઈને વર્તુળનો શું કહેવાય, પરિઘ, વર્તુળનો પરિઘ. હવે એનું સૂત્ર છે આપણી પાસે, વર્તુળનો પરિઘનું સૂત્ર, વર્તુળના પરિઘ. તો અહીંયા એનું સૂત્ર છે આપણી પાસે ટુ પાય આર, ટુ પાય આર. હવે જ્યાં ધ્યાન આપો, આ પાય, પાયની કિંમત કાં તો તમને આપેલી છે, જો ન આપેલી હોય તો પાય બરાબર 22/7 અને આર બરાબર ત્રિજ્યા એ તમને આપેલી હોય. હવે જો જ્યારે વ્યાસ આપેલ હોય ત્યારે વર્તુળનો પરિઘ, જ્યારે વ્યાસ આપેલો હોય ત્યારે વર્તુળનો પરિઘ શું થાય, તો ધ્યાન આપો, આપણે પાસે આ ટુ પાય આર છે ને, તો આપણે ડાયરેક્ટ હું સૂત્ર લખી દઉં તમને, પાય ડી. હકીકત તો ધ્યાન આપો, શું કર્યું આપણે, સૂત્રોને ફેરવું કહેવાય. અહીંયા આ ટુ પાય આર છે, આ બે અને આર આ ભેગા રેખા, અને પાય અલગ રેખા. ટુ આર એટલે શું હતું, તો કે ડી બરાબર ટુ આર, ત્યાં આપણે શું મૂક્યું, તો કે ડી, એટલે અહીંયા શું થયું, ડી, એટલે અહીં પાય ડી. સમજાય છે, એટલે આપણે કાંઈ કન્વર્ટ ના કરવું પડે. આ આપણો વ્યાસ અને આ પરિઘનું સૂત્ર થયું, ખ્યાલ આવે, વર્તુળના પરિઘ. તો ધ્યાનથી જો આપણો કોન્સેપ્ટ. તો આજના વિડીયોનો આપણો છેલ્લો ટોપિક, સમતલનું વર્તુળ વડે વિભાજન. તો ધ્યાન આપો, વર્તુળના સમતલનું વર્તુળ વડે વિભાજન. તો અહીં જો ત્રણ ભાગમાં વિભાજન, આ આપણું આ સમતલ છે, આ મેં સમતલ બતાવ્યું, આ આપણું વર્તુળ છે. તો એ ત્રણ ભાગમાં વિભાજન કરે, એક તો અહીંયા ધ્યાન આપો, એક તો આ વર્તુળના બહારનો ભાગ, એક વર્તુળના બહારનો ભાગ, બીજું એક વર્તુળના અંદરનો ભાગ,
અને ત્રીજું ત્રીજું છે વર્તુળ પરનો ભાગ, અહીં દર્શાવી દઉં. તો ધ્યાન આપો, હું થોડુંક અમે સિમ્પલ સાદી ભાષામાં સમજાવી દઉં કે આ જે એટલું અંતર છે, આ એટલું અંતર એના ત્રીજા કરતાં કેવું હશે, મોટું હશે. શું છે આ અંતરને હું કંઈક દર્શાવી દઉં. અને ચલો અહીંયા ઓ આવતા સી આવડે, આને હું લઈ લઉં સી, અને અહીંયા એ, તો આ એ સી અંતર છે, એ ત્રીજા કરતાં કેવું હશે, મોટું. એટલે અહીંયા ત્રીજ્યા ગ્રેટર ધેન એ સી, ત્રીજા કરતાં કેવું હશે, મોટું. એટલે અહીંયા એ સી ગ્રેટર ધેન આર. ધ્યાન આપજો, આ અંતર એ ત્રીજા કરતાં મોટું છે. તે જ રીતે ધ્યાન આપો, આ અંતર લખું છું હવે, તો કે આ અંતરને હું કંઈક દર્શાવી દઉં. અહીંયા બિંદુ લઈ લઉં કોઈક, અહીંયા લઈ લો બિંદુ, એટલે જેથી કરી નડે નહીં. અહીંયા લઈ લઉં બીસી. હવે આ અંતર છે એ ત્રીજા કરતાં કેવું છે, નાનું. એટલે અહીંયા બીસી લેસ ધેન આર, એટલે અંદરનો ભાગ. અને આ અંતર કેટલું છે ધ્યાન આપો, હવે અહીંયા કંઈક નામ આપી દઉં. અહીંયા હું લઈ લઉં ડી, અહીંયા શું લઉં ડી, તો આ સી ડી. આ જે અંતર છે અહીંથી એટલું અંતર સી ડી, એ ત્રીજા બરાબર જ છે, એટલે કે આર બરાબર સી ડી. ખ્યાલ આવ્યું? એટલે કંઈ તમને ત્રણ પ્રશ્નો અહીંયા પૂછે કે વર્તુળનું સમતલ વડે વિભાજન, સોરી સમતલનું વર્તુળ વડે વિભાજન, તો ત્રણ ભાગમાં થાય, બહારનો ભાગ, અંદરનો ભાગ અને વર્તુળ પરનો ભાગ. ત્યારબાદ પ્રશ્ન એવો પૂછે કે વર્તુળના બહારના ભાગમાં આવેલું બિંદુ એ ત્રીજા કરતાં કેવું હોય, મોટું હોય, નાનું હોય અથવા તો બરાબર હોય, તો કેવું હોય, મોટું. અંદરનો ભાગ હોય તો એ બિંદુનું અંતર ત્રીજા કરતાં કેવું હોય, ઓછું હોય, અને ઉપર હોય તો એ ત્રીજા બરાબર જેટલું હોય. ખ્યાલ આવ્યો? આ રીતે પ્રશ્ન પૂછીએ, તો બરાબર ધ્યાનથી જોઈ લો. ચલો તો એટલે સુધી રાખું છું, થેન્ક યુ.